चलो बाल मित्रों, હવે આપણે આ કાર્ડ તરફ જોશું, જેમાં સૌપ્રથમ લખેલું છે કે તમારા મોઢામાં રહેલા દાંતની સંખ્યા, જે આપણે ગણવાનું નથી, ફક્ત અંદાજો લગાવવાનો છે અથવા આશરે કહેવાનું છે. તો કે તમારા મોઢામાં રહેલી દાંતની સંખ્યા 40 થી વધારે છે કે 40 થી ઓછી. તો ચલો આપણે બધા અંદાજો લગાવીએ. તો આપણા મોઢામાં દાંત 40 થી વધારે તો ના જ હોય, 40 થી ઓછા હોય. તો આપણે 40 થી ઓછા લખેલું છે ત્યાં આ પ્રમાણે ખરાની નિશાની કરીશું. ચાલો બાળ મિત્રો, હવે પછીનું ચિત્ર છે મોસંબીનું. હવે એમાં એવું લખેલું છે કે મોસંબીમાં રહેલા બીજની સંખ્યા 50 કરતાં વધુ છે કે 50 કરતાં ઓછી. તો તમે બધાએ મોસંબી જોઈ હશે. મોસંબીમાં બીજ 50 કરતાં વધુ હોય નહીં, 50 કરતાં ઓછા જ હોય. તો આપણે 50 કરતાં ઓછા લખેલ છે ત્યાં આ પ્રમાણે ખરાની નિશાની કરીશું. ચાલો બાળ મિત્રો, હવે પછીનું ચિત્ર છે દીવાસળીની પેટીનું. હવે દીવાસળીની પેટીમાં દીવાસળી 30 થી વધારે હોય છે કે 30 થી ઓછી, તે આપણે અંદાજે કહેવાનું છે. તો તમે બધાએ દીવાસળીની પેટી જોઈ હશે. તેમાં દીવાસળી 30 થી વધારે ના સમાઈ શકે, 30 થી ઓછી જ હોય. તો આપણે અહીં 30 થી ઓછી નીચે ખરાની નિશાની કરીશું. ચલો બાળ મિત્રો, અહીં લખેલ છે કે તમારા વર્ગખંડમાં કુલ પેન્સિલ 45 થી વધારે છે કે 45 થી ઓછી. તો તે તમારે તમારા વર્ગખંડની સંખ્યાને આધારે અંદાજ લગાવવાનો. જો 45 થી વધારે હોય તો ત્યાં ટીક કરવાનું, અને 45 થી ઓછી હોય તો ત્યાં આપણે ટીક કરવાનું રહેશે. ચાલો બાળ મિત્રો, આ ચિત્ર છે સાયકલનું. હવે અહીં લખેલ છે કે સાયકલના એક પૈડામાં આરાની સંખ્યા 20 થી વધારે હોય કે 20 થી ઓછી હોય. તો તમારે અંદાજ લગાવવાનો રહેશે, અને તેના આધારે તમને જે અંદાજ લાગે, જો 20 થી વધારે લાગતો હોય તો ત્યાં ખરાની નિશાની કરવાની, અને જો 20 થી ઓછું લાગતું હોય તો ત્યાં ખરાની નિશાની કરવાની રહેશે. ચલો બાળ મિત્રો, હું સરદારજી, તમારો બધાનો મિત્ર, આજે તમને એક સલાહ આપવા આવ્યો છું. કોરોનાની બીમારી ચાલે છે, તો આપણે ઘરની બહાર નીકળીએ તો માસ્ક પહેરીને જ નીકળવું, અને આ વાત આપણે બીજા બધાને પણ સમજાવશું.